वेलकम बेक टू मई चेनल मेड्स एंड साइंस ट्रिक एंड टॉइस। आज वीडियो में आप सोलर स्टील कई रीते बना सकते महिती मेवीशू। आ मॉडल ए वर्किंग मॉडल है, ये आप एक ऑइल खाली डब्बो लैसु। हवे आ जे ऑइल खाली डब्बो है यम आ प्रकार एक कट आपीशू, जे डब्बा अर्धो भाग आ रीते रहे। अहीं आपणे जोई शकीए छीए आ तरफनो भाग पहोळो छे, ज्यारे एनी सामेनी तरफ आपणे जोई शकीए छीए आ तरफनो भाग साकड़ो छे, एटले के अहीं एक ढळती रचना जोवा मळे छे। त्यारबाद अंદરની तरफ अने बहारनी तरफ आपणे काळो रंग लगावीशुं। काळो रंग एटला माटे लगावीशुं के काळो रंग जे छे ए गरमीनुं વધુ શોષણ કરે છે। અહીં ઉપરના ભાગને વાળીને આપણે આ પ્રકારની રચના બનાવીશું, જેથી ઉપરની તરફ આપણે કાચને સરળતાથી ગોઠવી શકીએ। આ પ્રકારે ચારે તરફની રચના તૈયાર કરીશું। ત્યારબાદ અહીં આપણે જોઈ શકીએ છે એક પનાર બનાવવામાં આવી છે અહીં આ પ્રકારે। હવે આ જે પનાર છે એ પનારમાંથી પાણી જે છે એ બહાર આવી શકે તેવી રચના કરવામાં આવી છે। ત્યારબાદ નીચેની તરફ આપણે જોઈ શકીએ છે એક પાઇપ ને લગાવવામાં આવ્યો છે। આ પાઇપ ની મદદથી આપણે જે પાણી છે એ સરળતાથી આ જે બોક્સ છે એની અંદર દાખલ કરી શકીએ છે। તો ચાલો જોઈએ હવે આ મોડેલ કઈ રીતે કામ કરે છે। પ્રથમ આપણે આ પાઇપ દ્વારા અહીંથી પાણી બોક્સ માં દાખલ કરીશું। તો ચાલો પાણી દાખલ કરીએ। હવે આપણે અંદર પાણી ભરીશું, અહીં આપ જોઈ શકો છો। ત્યારબાદ ઉપરના ભાગને આપણે અહીંથી બંધ કરી દઈશું। હવે ઉપર એક કાચ લગાવીશું। અહીં ઉપરના ભાગમાં આપણે અરીસો લગાવીશું। હવે આપણી સમગ્ર રચના તૈયાર છે। અહીં આ રચનાને સૂર્યપ્રકાશમાં ગોઠવીશું। સૂર્યપ્રકાશમાં ગોઠવતા અંદર રહેલું પાણી ગરમ થશે। પાણી ગરમ થઈ તેની વરાળ બનશે। વરાળ વજનમાં હલકી હોવાથી ઉપર જશે, પરંતુ ઉપર કાચની રચના હોવાથી ત્યાં વરાળ ઠંડી પડશે, પાણીના ટીપા બનશે અને પનાર દ્વારા આ પાઇપ દ્વારા પાણી બહાર આવશે, જે નિસ્યંદિત પાણી છે। આપણે જોઈ શકીએ છીએ આ રચનાને સૂર્યપ્રકાશમાં ગોઠવવામાં આવી છે। થોડી વાર રાખીશું, અહીં આપણે કાચની સપાટી પર પાણીના ટીપા જોઈ શકીએ છીએ। આ ટીપા ઠંડા પડે અને આપણે અહીં જોઈ શકીએ છીએ આ જે પાણી છે એ નિસ્યંદિત પાણી છે। તો આ પ્રકારે આ સાધનની મદદથી આપણે નિસ્યંદિત પાણી એકત્ર કરી શકીએ છીએ।